Tu agak bisa kan tulis? Oh. Ini itu cara bagaimana? Shoes apa nih? Taruh aku kawan. Ini cuy. Ini aku ni. Aku ni je. हाँ जुए तो बेलना जो मोटी बेलना मुझे लगा ना जूती ऐसे तो नहीं इसका वो वाइट लगती शायद त्यात बुखार होना किती सरस नाही वो सारे थे के वो लगे बेबिन जो बेबी साथ थे बेबी को साथ लगा देखो बनने के नहीं उठी जा इनके नहीं उठी जा ला ला हमारे तीनों ना हमारी आंटी ओके वन तो छोड़ो चलो भूख लगी थी रो मैंने मम्मा खाई ला तो सिया देखो तुम लोग तीनों तुम ही देखो हां तू कुर्सी पर बे जा प्रकार खान गेला मम्मी के बापन मुका गेला आगे रात तो बापन मुका गेला ये ये पसेक જેટલો સ્ટ્રીક ન થયો પसेक માં તો આવાજ નહીં તો કે જોયો ઓ બેટી આ चल जा मम्मी आते चल जा ये जानो बता रहे तो ये रहने के मासिया था आवन के घरे आवन मम्मी बता रहे नहीं देखो यार हाँ इनको बाहर खींचवानो नहीं
किसी कलर बेन પેલા કટરા સમજે ભલે જાય વિડીયો નાખી એવું નહીં કર બેન નહીં પાછી જો આ એકલ બસ બેન તું શું કરે પ્રશ્ન નીચે પડી જાય કેમ શું થયું નાઈસ हाय थाय हाय थाय हाय थाय बेन તો હિસાબ છે ને હવે બંને રમવા હા जो एना तो जने तो रमा दे होता आपके પછી તો એના તો જના તો થવા દે પછી બંને થાય થઈ ગયેલું મમ્મી ક્યારમાં થઈ હતી નહીં રોડે હા બેનને નહીં કરવાનું રોડે બેન નાસી કે રહે નાસી કે રહે હમણાં આવશે હા તું હો જા ને ઘર પાપી તમે લઈ જાઓ ઘરે રોશની નહીં ટીકા બમ્મા થઈ જાય બેન બેન બમ્મા થઈ જાય પછી હરકી નથી પેલી કઈ હેસ કરજો કઈ પડે નહીં પડે देखो नाइस છે બેન નાઇસ છે નાઇસ છે બેન નાઇસ છે ટીંગુ હાય હાય થાય બેન હાય હાય થાય એમ કરે તો હાય થાય બેન તો મમ્મીને કેવી હાય કરે એવું નહીં કરવાનું મોડું એવું નહીં કરવાનું ગુટકલ છે ને જેવું ગુટકલ છે ટીંગુ બેન નાઇસ છે ને ટીંગુ ઓય નાઇસ છે બેન ટીંગુ પાપી બોલાવે છે બેન નાઇસ છે ને
નથી ભાવતું જુજુ જેવો સ્વાદ નથી આવતો. જુજુ જેવો સ્વાદ નહીં આવતો. નથી આવતો. કેમ હશે? કોગરા કરે. લાઈટ બહુ આવે એની આંખ પર. તો શું કરું? પેલી બાજુ તારે પેલા ખાતે અને આવે નહીં. શું થયું? આ તો થોડા નહીં. કોણ કોગરા કરે दूध पेલું પીને
ચાલ કૃષ્ણ હવે એને ચાલો કરીને પછી બાંધો દોરડા નાસીબા હા એટલે હું ખાલી જાઉં અહીંથી કઈ આમ અમે જ ના બેહરા નહીં બચ્ચા તે હા જાવ હવે જો એ છૂટી જાય લઈ બળબા મૂકવાતે એ વાસે ગણપતિ મીઠી ચાલ હવે એક ચમડા પગે બાંધી દે ઓકે ઓકે કેટલી ગઈ છે તે અચ્છા અચ્છા કોણ મારે રીતિ બાકી છે તને કોણ મારે એને રીતિ જાતે વખત કરી દો બે કોણ મારે રીતિ બાકી છે બરોબર કે કૃપા હે કોણ વગર છે એ બૂટ છે ને બૂટ બેનનું બૂટ હા હા મોટીઓ લાઈન નાખી તો છે સૂર્યનારાયણ ને છાટા લખાવા હા એટલે હવે આ રાખી દીધા ને આમ બેન હારું કોકો લાગે લાવો એને આપી દે ને બાકા કવર પણ દીકા પછી મમ્મી અહીંયા સાઈડ પર અહીંયા એ જગ્યા પૈસા લઈ લીધો આમ આમ ખીલો તો આમાં અમે બેન અંદર પૈસા મૂકો હે એમ બધી એ થઈ ચામડી બેન હાથ તો ટોપી માં આગળ તો પેપર કે હવે એમ કેમ હવા દે તો છે એટલે પહોંચે તું બગાડ કર લાગતો નથી ના ફોટો પડાઈ ગયો એને પેલીનું ભાડા માપીને પડાઈ લેવાનું છે હા એને હેડ પહેરીને જ પડાઈ દે આપણે કેવું ગાજર જોઈએ ત્રીજી પે પૈસા એક અમારી ઓ દેખાય ઓ હે જો મમ્મી જે કરે તે જો મમ્મી જે કરે ને હે હા તો દીદી થઈ ગઈ હે હે રૂપાની દીદી મોટી બેન થઈ ગઈ તું તો ગુડગલ છે ને હે હવે તારાથી તોફાન નહીં થાય કેમ ને હે ને હા તું તો બળી દીધી ના મંગાવ્યું ને ઇન્ડિયા હે વાસણમાં આવ્યું વાહ જોડી બે જોડી લે જજે કરો જજે કરો જજે કરો રાખજો વાવ
कुकी दे तेने खोड़ा भी बेटी बेटी का लीजिए कोई लीजिए खोड़ा भी कहीं नहीं बोलते नहीं Lisa, I asked you not to play the circus. You keep saying, no, you hate to play the circus. Yes, you do. That's not દીકરીને દેખી પીખીને કૂવામાં ફેંકવાની નથી અને ફેંકવા દેવાની પણ નથી. એ માટે મેં એને જન્મ નથી દીધો. બા, અને એમના આવા ત્રાગાથી ડરી જઈને જો તમે આ સક પણ ફોપ નથી કર્યું તો નક્કી માનજો હું મારું બોલ્યું પાડીશ. હું મારી જીભ કચડીને મારો જીવ લઈશ. Dingo. मम्मी जिब्रा बताओ इन्हें.
देखो जो नहीं जिराफ કેટલું મોટું जिराफ છે જો Oh, they're going away! Baby! Come here! Hey, look at these guys over here. Ooh, here. Oh, yes! You know what? These are llamas. હા ટીકુ જો નહીં લામા Fuzzy little things, aren't they? I need a cracker. Okay, here you go. Hey, what? Half. Chris, you guys did it wrong. First of all, they can't reach over here. So they can't cross over this thing. They can't reach over. No! They're scared. They see the hole over there, they don't go over it. Right? That's why we did so low. જોયા બે ટીકાવાળા ઊંટ You gonna take a picture of me, darling? Come on, Lee. Hurry. It's been a while to feed one. Okay. Where do you think you're going? Papi. Look at this one over here. તમે નથી દેખાતા Hey, let him jump up. Look at him. Hey, Chris, look like see it. પેલીને તો મોઢું જ નથી દેખાતું ના એનું તો મોડું નહીં દે Hey, mommy. Good. હા ટીંકુ હું કરું તો અહીંયા ઉભો ઉભા જ ઉતારાઈ જાય કેટલું ઉતારવું હા ટીંકુ એ નાઈસ છે ને બાકી Pull out. Hello, Paya Tunte. હલન પાસે જવું છે હમણાં જઈએ ઊભી રહે Out there. એ લામા છે ટીંકુ લામા Come on. હમ
हाँ 1 मिनट टिंकू। A Canadian lynx setting. It's easy. You gotta hold it. Don't throw it. No throw. Hold. Hold it. Don't throw See. it. Now wait. Wait till this. Wait. Okay, there. Yeah. He don't hurt you. Did you feed the monkey? छोड़ देखो ये ट्रेन तो चलती है ઉભી પેલી ટ્રેન આગળ આપણે જઈએ ને ત્યારે જો ટ્રેન છે ટીંગુ ટ્રેન खुलेगी. Yeah. Shit, આહો. MF શું આવ્યું MF માં તે કંઈ કરેલું મેન્યુઅલ ફોકસનું બટન દબાઈ ગયેલું એટલે ટીંગુ ટ્રેન શું જોઈએ ટીંગુ તને શું જોઈએ બીજું પીવું છે? ભૂખી લાગેલી છે Hey, Digo, more! Show more! Hey! Building on the hill to the left. More at that, more! Meow! Situated on 1,000 acres of land. Hello? Has over it. Yeah, આપણી પાસે છે આપણી ટિકિટ એટલે ગમે ત્યાં ઉતરીને ગમે ત્યાંથી પાછું ના બેહાય. ના એવું નથી તો? અમુક જગ્યાએ પેલે તો ટ્રેન ઊભી રહેલી ત્યાં એવું લખેલું હતું કે અહીંયાથી નહીં બેહાય એમ એ ટીંગુ મોર જો ને ટીંગુ પેલા મોર જો ને ગાડીમાં તું ચાચા કવાન છે ના મમ્મી ને મમ્મી થાકી જાય અહીંયાથી જોવાનું જો ને ટીંગુ પેલા મોર એ જો ટીંગુ મોર નીચે ઉતરે છે મોર નીચે ઉતરે છે Number 4 from the district of Afghanistan. And it's all so Shenandoah Himalayan mountains are one of the most sure-footed animals in the world. આમ ઊભી થઈ જાય અહીંયા If they do get a good scare, they will faint.
તા આપણાથી નહીં જવાય ટીંગુ, અંદર નહીં જવાય ભૂમાં આપણાથી. છો તા આપણાથી નહીં જવાય ટીંગુ અંદર, આપણાથી અંદર નહીં જવાય ટીંગુ. ચુપ જો વતક મમ્મા ખાય છે મમ્મા. ચુપ એ છે છે ને મમ્મા ખાય ને. તું હો નાખવાની પણ આપણી આગળ નથી મમ્મા, મમ્મા નથી આપણી આગળ. એ જો શું કરે બતક. બતક છે, બતક છે ટીકુ, બતક. નાખ બતક ને એટલે બતક ખાશે. एक मिनट उभी रहे.
buddy if I could find out where Santa. Yeah, just say yes back. Astroliner, come to course 70. Roger, control 270. Engage warp drive. Copy. Brace for collision. You've entered a battle zone. Clear the area. Astroliner, we are under attack. Can you assist, over? On our way. Begin evasion maneuvers and jump to light speed as soon as possible. This is Astroliner. Mayday. Mayday. I have an emergency. Main engines are out. Repeat, out. Maneuvering thrusters are damaged. Better get the crash trucks ready. We're coming in hot. Liner, this is traffic control. We have you on radar. Can you effect a water landing? Over. Too shallow here, control. I'll try for some altitude. Maybe find a better place. Negative, Liner. Negative. The mountains ahead are too high. Do you copy? No choice, control. Keep your fingers crossed. I'm headed for the trees.